બધા બે હાથ ઉપર કરીને પેલા જય બોલજો ભાઈ બોલીએ જહો માતની જય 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 અર્બુદા માતની જય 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 મણિભદ્ર વીર મહારાજની જય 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 મારી વેળાની જહું આવો હવા 2 મહિનામાં મોણસનો વધારો કરો લ્યા એવું તારું ગઢવાળામાં નોમ રહીલા હું સહુમાં થઈ લ્યા માજ હો ભરજે અમે ખોખ કમ્પ્લેટ બિહાર્યા હતા પણ એક દાડો આ જહુ રમવા એ નવરાત્રોમાં એ ગોકોને કોમ હાજર ન કરવા ત્યાં કાલે ન કરવા એવા 150 વર્ષમાં પેલો જંગલ હતું પશુ બોર્યોનું વન આવ્યું ભાઈ મોણસાના ખૂબ વખા હતા ભાઈ દુનિયાને ખબર હશે કે ભાઈ મોણસાના વખા હતા વાઘા પેઢીમાં બાપુ બાપુ જય જય જહુ દુનિયા કરે વાતો કરશે કે જહુ શનિ પણ 200 ના
એક આઠતાનો દીવો રહી તો પેલા મો જાઉં માતા બોલું લ્યા એ શું શું લઈને જાશો શેલું લેવાગે શું શું લઈને જાશો શેલું લેવાગે મારી જહોવાના મટમો શેલું લેવાગે શું શું લઈને જાશો શેલું લેવાગે શું શું લઈને જાશો શેલું લેવાગે ચૂડી લઈને જાશો શેલું લેવાગે એ મારી જહોવાના મટમો શેલું લેવાગે વાહ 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 મારી જહોવા ફૂલવા વાહ ભેગા એ હું સોપર પણ આ થાળની જેઠીને માતા એલા પરકરમ વાળી માતા એલા હું ખમાન મજા કરાવો લ્યા ઓ ભળ્યો જેઠીને આપતી હશે રો પરવો 80 વર્ષ પહેલા સાબરમતી નદીએ માં ગયેલો આ સોપરપુર વાળી જાતિઓ જાત લેવા દે કરી નદીએ માં ગયેલો તો વાથોડ સાઈડ માથોડ નદી હેઠી એટલે હમી શાક શાક લેવા આવી છે આ તો જેઠીના પડખાની માતા બોલું લ્યા બાપુ હવે બાપુ મારા રોમ રોમ તો ભાઈ માહોબળજે ઓ ચોધરીઓ તેરું દુઃખ મોમળા તેરું દુઃખ મોમળા સુખ મો તેરું મળ્યા એવા ઇતિહાસ નહીં જેવો યશિયા ચૌધરીનો નસીબ જેવા યશિયા ચૌધરીના બાળકમાં તો ફોન ના કર્યો હતો ને તો મારા જીવાને ફોન ના કરું છે એકલાડો દાયણો જમો ને નિશોનીઓ રાશી મારી વિશ્વા બરોહાની દેવી આવો એમપી કિરણ ઉગાડો એ મારી વિશ્વાની દેવી આવો બાપુ બાપુ જય જહુ વાહ કિરણ વાહ કિરણ વાહ કિરણ વાહ મોકા ધરવાય લ્યા મારો હાથ કહો ના ભરું તારે તો મારો કાન ના બે કાવત તો મુઠો મુઠો તો મને સાઈડા નહીં હડી લ્યા હવે ને મારા રોમ રોમ છે ભાઈ વગાડો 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 બાપુ બાપુ બાપુ
આવજે મારા મેઘના ગુલાબના ડમરાયા મારી કાબરી બકરીના કપાળ પર નિશાનીઓ રાખનારી મેરડી આવજે દિલ્હી બોલાવો તને આગરા બોલાવો દિલ્હી બોલાવો તને આગરા બોલાવો ગોવા ગણી મોઢું બોલાવો વગડે બોલાવો તને ઝગડે બોલાવો વગડે બોલાવો તને ઝગડે બોલાવો ગોવા પડી મોઢું બોલાવો મેલડી મેલડી ગરીબ ઘરની માતા મેળવી શું લે મારો બહુ ધ્યાનો છે લે માતા ધ્યાની નહીં ઓ મેલડી હું બળજે કિરણ નો કિરણ ગરીબ છું મારો બાપ ગરીબ છે મારા બાપની મેલડી ગરીબ નહીં હોંભળજે મારી વેળાની મેલડી આવજે રો ભગવાનના ઘેર જઈ પોતાના વખતે લખાવો જરૂર આ ફૂલ કાલ કરવાઈ દાખલે કદી મારી આછેલી આલે લીધેલી કદી કરમાવાની નહીં કદી આજ બોલું છું અને કોર દાડો આવો પકા આટલી રોનક છે અને મોનાથી બે ઘડી કરી દો તો મોંજે મુશફાઈ કમળનો ફૂલ ભુવાય રૂડાડે એની પોખડીઓ રાની
આન મજા કહું છું અચ્છા એ કદી પકા હું કાપી ઓછો વાળી વેગન કદી ઓટો માર્યો છે આન કદી તારી જવું ને કોનાના ઓકળે ઘડિયાળી લ્યા ઓમો છે જ કીલી ભારે કોટ નહીં લ્યા છે કહું છું એ આ જવું ને પકડી જઈ રજી લ્યા તે સમય આવશે અને તારી વંતરી છે ધીને ઠેકોણું પાડિયાનો એવું કહું છું એ મારી ચહેરની હેર છે લ્યા મામા કદી વાઘરીના ઘેર બધી હવાવાળી માતા નહીં લ્યા કદી મેળાના મારે તો મુગા રવા છોડી દીધું લ્યા કહું છું નિવેદ આલન ભાઈ વાઘરી ભાઈ ગાળ બોલે હો પંચોલી મારી મરતોલીના ચહેરના ચાચા રોમ રોમ છે એ એ ચુનડી રે હોય તો ગોળા ધોળવાને આવો તમારા મઢ મોરાની આયેલા મહેમાનો બહુ ભક્તો હવને ખૂબ મજા કહું છું ભાઈ મેળાએ હું ગઢવાળાનો ગોગો મજા કહું છું ભાઈ મજા કહું તો મજામાં મારે ખોમી રહેતી નહીં પણ મારા દેવના વેણમાં રહીએ મને મારા વેણની કિંમત છે ભાઈ આ માતા મજા કહેજો પકા કદાચ ભાવ કરી આ અવસર આદર્યો છે હું તો હવને એક હરખા મોની આજના અવસરે આશી આલવા આવ્યો છું ભાઈ મારા હાથમાં ઓટેર અને નવમી નાભીથી આશી આલું છું તો મજા થા પણ જેવો ગણ મનમાં રાખશે એવી થા સારું કરશો તો સારું થા
ખોટું કરશો તો ખોટું થાય. આજે ન થાય તો 5 વર્ષે થાય અને 5 વર્ષે ના થાય તો 50 વર્ષે થાય. અને સત કોઈનાથી સોનું રહેતું નહીં. પેલા ભુવા ખૂબ મજા કહું છું ભાઈ. વીર મજા કહે છે. ભુવા ખૂબ મજા કહું છું પ્રદીપભાઈ. મારા ભગવાન મજા કહીશ. પકા આજ તો ભાવ કરીને તમે અવસર આદર્યો, પણ માતાએ તમારું ટોપું કર્યું હશે ચોક હા કે ભાઈ જગત ગોડી નહીં, હવને ખબર પડે છે. પણ એ સમય હું હતો ને આજ સમય હું છે. એને રાવ રચાયો છે, એને ખબર હતી કે હું બનવાનું છે. લેખ વગર કશું થતું નહીં. પણ એના વેણમાં ઊભા રહેજો ભાઈ. હું વેળા એવું ભોગ કહું છું. તો એનો વેણ ઓળખવા જ આવો તો ભાઈ હું એના બસાવાથી બસો નહીં. બાધાવાળી કદાચ તમને ટેકો આલે, 4 મહિના 12 મહિના તમને રાહત આલે, પણ એનો વેણ ખોટો થાય ને. પણ આજ હાથવ્યા જ એવું કહું છું હું વેળાએ ગોક કે પરંપરા માતા હાચવશે. કે ધાયણોદના ગોદરાની માતા છે, દુડિયા ઢોલીની માતા છે. આ માતા ક્ષત્રિય વંશની માતા છે. કે ભાઈ એ માતા એને ઘર છોડીને ત્યાં રહી હશે કે ભાઈ એક ભંગીના ઘેર એ ચારે અને એને પરમોણ આલ્યું છે કે એ માતા જહુ માતા જેવી તેવી નહીં કે શીતળો એવી નહીં. પણ તમારો ભૂમિનો ગોગે ખમા કે છે ભાઈ. પણ વિશ્વવાળાનું દેરું છું એટલે ખૂબ મજા. મારા ભગવાન મજા કીધું, મારા રોમ મજા કીધું, મિલન ખૂબ મજા કહું છું ભાઈ. કોંજીભાઈ મજા. જેને જેને મને ટોપું ભરાયું હશે મેં ગોગાઈ પાર પાડ્યું છે. અને મારા લેખમાં કોઈ દાડો ખોમી આવતી નહીં. પણ હું માણસોનો નહીં થતો એવું ન થવું કે ભાઈ તારું જે છે પાણી પાસે ટકાનું તો લાગતું હું પૂરું કરાવું. તારે એ મારું ટોપું કરે છે ને એ વાત હોપડે છે ભાઈ. નહીં તો જગતમાં ભૂવા કરે. અને માતા કોઈની નેની મોટી હોતી નહીં. મઢ કોઈનો નેનો મોટો હશે કોઈ જબરું નહીં ભાઈ. તમારા ઘેર બેઠી એ એની અને મારા ઘેર બેઠું એ પણ તમારો વિશ્વાસ અને તમારો ભરો. હું તો ગાય કુવાસીનું દેરું છું. એનો હું કરો તો વાત જોવા રહેતો નહીં ભાઈ. ખૂબ મજા કહું છું. કદાચ ગોણું ગાયું એટલે ભોગવજો ઘડી બે ઘડી કે ભાઈ દેરું સુખમાં નહીં આવતું, દેરું દુઃખમાં આવે છે. સુખમાં તો રક્ષા કરે પણ ધૂણવા આવે મારા જાળવાને ખબર નથી પડતી કે ભાઈ એને કક્કાનો કક વેણ વધાવવાની ખબર હતી, બીજી કોઈ નથી. પણ આજ એને જગતમાં નોમું કર્યું હશે એ મારા દેવનો પ્રતાપ છે. અને હજી સમય આવે પળ આવે જો વગર ચોલે આવું કરશે તો એને મારો ને એનો દોર એક હશે અને મારા ઉપર વિશ્વાસ રાખીને બેઠો હશે તો સમય આવે તો ઘટવાળાનું નોમ આપલે ના ટાળું તો મારું નોમ એ હું મારા ભગવાન કીધું ભાઈ. ખૂબ મજા કરું છું. આવજે મારા કદાચ વધારે બોલું તો નકોમું પડે પણ આજથી હવા 2 વર્ષ કહું છું. અને આજે તો ખેતરમાં તમે ભોણું જમાડ્યું છે માતાને પણ વાગતા ઢોલે જો ઘેરથી ભોણું જમાડવા ના લાવું તો મારું નોમ એવું મારા ભગવાન કહે છે ભાઈ.
અને હું વકડા મેળવવા છે એ મને દેવને ખબર છે. ખૂબ મજા કહું છું સભાવાળો વરુણ, ખૂબ મજા કહું છું કે એનો ભાવ જબરો છે ભાઈ. દેવને શું હોય એના ભાવથી મોણાના ભાવથી ની ઓળખાણ હોય. પોત મોણા આવા જેના ઘેર જો એઠવાડ જોડાતો હોય એનાય હું રાજી થવાવાળું દેરું છું ભાઈ. મને દેવને કોઈ ભૂખ નહીં ભાઈ. તમે મને 100 મહિને 12 મહિને એક નિવેદ આલતા હશો, હું 12 મહિના તમારી ઓર્ડ રાખું છું. પેલા ભુવા કે ભાઈ આવા સારા ભુવોને પૂછજો, કોઈને ખબર ના પડે. ભાઈ દેવની ગતિ એવી છે ને કે જેટલા ઊંડા ઉતરો એટલી છે. 1000 વાટ બતાવશે પણ જાણે તમારી નાભીની દોર ને એની દોર એક થાય ને તાણે એનું પાર પડે છે. સિકોતરે બને ને મેલડી એ બને, જહુ એ બને અને અણમોને બની જાય. એ અણમોનાનું ભાત લેવા આવ્યા ભાઈ. હા મારા શિયાનો શિયો વડો બાકી રહી ગયો એવું એ કીધું ભાઈ. એનું પરમણ હોય છે દેવનું. પણ હારા ભુવાને પૂછવું એકના બે ભલા. હવની જય થા ભાઈ કે ભાઈ ભુવા ઘણા છે. રતી રતી હવની આશીની પુનઈની પાર બંધા પકા પણ ટોપું ટીયું મજૂરી કરવી પડે. હવના હાથી હંપને રાગ રાખવો પડે. ભાઈ મો કુટુંબમો ગોમમો ભાઈ રાગ રાખીને હેડો હું જબરો એ જગતમાં હેડ છે ને 4 દાડા તમારે જવાની હશે ને બધું હેડ છે પણ વળતો દાડો ઘેર આવે છે ભાઈ. હું આ શું કહું છું મારા ભગવાન મજા કી છે. કદાચ ભાવ કરીને બોલાયા છો મોણા આવીને જમીન ગયું એઠવાડ ધોરણો એ એઠવાડનું પરમોણા માતા છે. તાર માતાના બાળક કે બધા આવ્યા છે એના બોલાવા આવ્યા છે ભાઈ. દરબારોને મજા, ઠાકોરોને મજા, 18 આલમને મજા. ગોમે ગોમથી મહેમાન આવ્યું હશે, જેની નાભીમાં પડ્યું હશે એનું કોમ પાર પડશે ભાઈ. મારા ભગવાન મજા કી છે. હું માતા ચહેર એવું મજા કહું છું ભાઈ. એટલે તમે ભાવ કરીને આવ્યો છો ભાડુના ગુંદરે કે ભાઈ તમે ઉજાગરા કરો તો 5 રૂપિયા હવની આશા હોય કે ખેતર વાવા ધણી તો ભાઈ 25 મણ દોણા હોય તો એનો રોટલાને અનાજ કરીઓનું હેડા. પણ ભાવ કરીને આવ્યા છો કે ભાઈ આ ભાડુના ગુંદરે હું આવ્યો છું આજે અને આજ પૂનમનો દાડો છે. સમય આવે કદાચ 4.5 મહિના થાય અને જહની પાકડી ના બંધાવ તો મારું નામ દેરું ને એવું મારા ભગવાન કી છે. ભાઈ હું તમારી સભાથી ઉછળો છું દેવ અને તમે મારા દેવથી ઉછળા છો ભાઈ.
હવની જય થા હવનું આયા જ્યાંનું પરમોણ રાખશે આ માતા રાખશે હું ગોગો રાખો ને જે દેવો આયા છી આ સભાની માતાને દેવો રાખશે હવની જય થા આગળ પાછળ ડાબે જમણે હવને એક હરખા મોની નાભીથી આશી આલું છું ભાઈ હવનું હારું થ હવને હવની રાત મારો ભગવાન રાખશે ખૂબ મજા થા ભાઈ તારું તત્વ ધર્મય વિમોનને પોકોણાયા રે જુગો જુગના ચોપડા લારી હસને મોરાગે મારે નાભીને તારો નેડોડી વળી તારા હો લાગે મારો જીવનો લાય તો હું લાલાભાઈ તમારો હુકમ હતો એ પૂરો જગત મોન કોઈ ફાળ છે મગજોડી મઢોલી બનાવો મોય તલસરી કો પાયણો મિલાવો સચિનભાઈ પૂજાનું ફળ મોટા કોઈ હાઈ છે
પીવાનો દસેડી જેવો આશો મારી ઉજળી ગંગા બાપુ બાપુ આ ધરતીનો ધણી છું. આ ધરતી પર તમારો ભાર લઈને ફરવા વાળો હું જીવ છું. આ ધરતી કાલે દાડો ઉગશે અને છાપામાં પેપરોમાં નામ લખાય આવું હું માતા કહું છું. ભાઈ હરીભાઈ ઘર ધડ્યું ભાઈ આ ધરતીનો ધણી છું અને આ ધરતી કમ બની ગયો આવું મોનવીઓ તમે મારો જીવો હાચવજો આવા ભૂકંપ આવતા રહી સદાય તમારો હાથ ચાલે જમણા હાથો નાખો તમારો ધરતી બની ગયો ધરતી લીધી હવે હું નાખશું તો આ ધોળવા આવ્યો અને મને ભૂગા ન ખબર પડે તો મારે બાપુ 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 ભાવડું પંજવાળું શેરે બજારો જાતા
મારી તો ગોગાની રોમભાઈ વખતની દોસ્તી છે. હજુ એ સભાવાળો પંચવાળો અસલ રોમ તો યશભાઈ રોમભાઈ ને એવું પૂછ્યું હતું. આવું ગોગા પૂછ્યું કોઈને ખબર જ નથી. એ પંચવાળો સભાવાળો એ ભાઈ આ જહુન હાચવજો અને જેને રસ્તો પકડ્યો છે રસ્તો બતાવ્યો છે એનો ઘર ન પૂછો આવું પૂછો. જય ભાઈ શિવાજી સારું મજા ભાઈ મારો ભગવાન એવું કે છે કે ભાઈ આવા સમય બનશે અને 10-15 10-20 વચ્ચે બની ગયું છે. ખાવાનું જોતો છું તો હું જગતની વર રાખું છું જો પાપ છે અને પાપ બનતું છે એ ખોમી લેતો નતો હું જોતો એવું એ ધરમથી દુકાળી જો પાપથી છેતરા દીધું એ કદીએ વખો ના આવે પેઢીમાં આવું એ ભાઈ યાર ભાઈ સારું ભાઈ મારી ગુનો ખુશ છે ને મજાક પૂછું એ હું ગોયાના ગુનો જોઉં છું જેવું મારા ગોગા હું નજર રાખશો અને જેવું ગોગાના મને સંભાળશો એવું તમારું કોપું કરવું એ તો હુના મેલા નહીં હુના મેલું નહીં ખાલી મઢમો નહીં ગોગાના દલમો આશા મઢમો નહીં ગોગાના દલમો આશા જેના મળ્યો એના ઘર તે આશા ખાલી મઢમો નહીં ના ઘરનો તુએ રાશો મળી જવું માતા રાશો મારા શિકોતરના રોમ રોમ એ હું ગોયાની દેવી છું એ ગોગાના શિકોતરના હાથમાં બધા એ ભાઈ પંચવાળો સભાવાળો ચલ ભાઈ સારું મજા ભુવાજી સારું ખાવું મારો ભગવાન કરશે એ અમારી વ્યથાશ છે મારી ગુનો પ્રવાસીઓને બધાને મજા જોડે બનીએ મજા એ ધંધા કોણીએ મજા આવું મારું શિકોતરનું કહેવું છે એ હું શિકોતર માતા છું તને મને ઓછી એનો બેડો પાસે આવું ને એ પંચવાળો સભાવાળો કે એક દાડો નડી ઘરના ફરતી ફેર વાગ
બાપુ બાપુ આ ધરતીનો ધોન એટલો નાચ છે. પણ કોઈ જીવી જોણ અને કોઈ નરીન જીવી જોણ. તે નરીન જીવી જોણ એના કરતા કોઈ યાદ કરવાની જીવી જોણ એવું જીવો. સેલા બુઆ તે રિયો પગ આડું આવશે. પગનું મારા તો તમારું નામ લેવા જોયા કર્યું. ભાઈ તેરા હું ભળજે ચલા ગુવા સલેશ ગુવા જગતમાં તો બે પ્રકારે રહેતો કે પ્રકાશભાઈ હોંભળો ના એક કોકનું હારું કરીએ તો નોમો રે કા તો જગતમાં કોકનું ખોટું કરીએ કોઈ નોમો રે કળજોગી જમોનો સવીર હોંભળજે હોંભળ્યા જેવી વાતો આ અમારા હાથ કોકનું ખોટું ના થાય અમારા લીધે કોકનું મંગળો ભઈ થઈ જાય નો હોરના ભાર લાગજે આવો અમારા વિશ્વગુરુ બોલાયા છે મારી જીવોતના મારા જીવોતના બીજા અને નિરંજિયા આ પુરાણો શોખ છે. માતાઓ બીજી રહી કે વિરેકો બીજા રહી બુવા વિસ્તોડો બી મારા જેવા મસાલા ખેતી પર આ બધું મોનવીનો શોખ છો ભાઈ દેવનું સેવા બુવા એકદમ હેડા જોવું. મર્યાદામાં આવી
કોઈ ગરીબો તો મર્યાદા માગતો નથી. એ એની મક્કમતાની મર્યાદા. એ કોકના હાથ પકડી વળી પૂર્વ્યા કરે અને કોકનું નાયા કરે. જે જોડાઈને કરાવવું પડે શૈલેષભાઈ. અને આપણા જીવન જેવું હોય કે ભાઈ બે માણસે કીધું તો કોકનું અપમાન કરવું નહીં. તે જેલા બુઆ આવું વધારાનું કકરાયો કે કેમ આવે ગાડી પર આવું તો ભાડું ગાડી ગાડી હોય ને અને તમે હંતાતા બરો એમાં કોઈ મારે મેળ પડા નહીં. જે વયાજો હાલતા આવતી હોય તો થોડી ઘણી મારા થઈ તો અત્યારે હાસુ કે ભાઈ તું બોલવા પાછો તું નહીં. તું બોલવા તો લાવો તો ચિંતા હું ના લાવો તો હું ચિંતા હા આ પોતો ખર્ચો કર્યો ખર્ચીનો કર્યો છે પણ જરૂર આ જવું ખોખો અને આ ગાડીના હવાઈ વાય છે ભાઈ જો પોત માણસોને અખબાર પડે છે મારો રોમ હદાય રાખી છે પછી ધર્મના જો ધર્મ હશે ભગવાને એક બાજુ મારા એટલા સમય તો આવે જ છે ધર્મનો સમય ના આવે એટલું બનતું નથી પણ થોડી કોકના વાટે જોરા અને કોકના બાપ જલ્દી આવે ચોધરીઓ મારી જહો પૈસા વાપર્યા પણ એને કરોડો નો હાલીને તમે કોસ વાપર્યા તમારા બાપ સતોય તમને હવાયું મારો રોમ આ જેવું પુના શું વીર બોલવા એ મારા રોમ વીર અને શૈલેષભાઈ રાજા રાવણ નું અભિમાન કીધું એક ગાડી જે હો ભાઈ કઈ નવે હતા હોય અભિમાન ઓછું રાખશો તો જરૂર રોમ ભેગો રહેશે કોઈ પણ ની જોર હશે એમાં જરૂર ભગવાન ભેગો રહેશે અને શૈલેષભાઈ રોમ જો ભેગો રહેતો હોય શૈલેષભાઈ શૈલેષભાઈ એ કોઈની કદી ડર હોતી વાકીરા એન્ટ્રી આવો બાપુ